Sum number 3. The following distribution shows the daily pocket allowance of children of a locality. Mean pocket allowance is 18 rupees. Find the missing frequency F. તો અહીંયા આપણને પહેલેથી જ મીન આપેલ છે અને ફાઇન્ડ ફ્રીક્વન્સી ફાઇન્ડ આઉટ કરવાની છે. ડેટા આપણને શું આપેલો છે તો કે ડેઇલી પોકેટ એલાઉન્સ આપેલો છે લોકાલિટીનો અને નંબર ઓફ ચિલ્ડ્રન આપેલો, મતલબ નંબર ઓફ ચિલ્ડ્રનના પોકેટ ડેઇલી પોકેટ એલાઉન્સ એટલે કે ખર્ચો આપેલો છે. તો જોઈ લઈએ ગુજરાતીમાં. નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનો દૈનિક ખિસ્સા ખર્ચ દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક 18 રૂપિયા છે અને ખૂટતી આવૃત્તિ શોધો. મતલબ કે એક એરિયો છે, એમાં અમુક બાળકો છે જેનો ખિસ્સા ખર્ચ આપેલો છે અને બાળકોની સંખ્યા આપેલી છે અને એનો જે આપણે મધ્યક આપેલો છે એ 18 છે. તો આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની છે, બરાબર, મિસિંગ ફ્રીક્વન્સી શોધવાની છે. તો નંબર ઓફ ચિલ્ડ્રન, અહીંયા નંબર ઓફ ચિલ્ડ્રન આપેલા છે અને ડેઇલી પેકેટ એલાઉન્સ આપેલું છે જે રૂપિયામાં આપેલું છે. બાળકોની સંખ્યા આપેલી છે અને દૈનિક ખિસ્સા ખર્ચ આ બાળકોનો આપેલો છે. આને આપણે એફઆઈ કહેશું અને આપણે વર્ગ એટલે કે ક્લાસ કહેશું. તો 7 બાળકો એવા છે જેને 11 રૂપિયાથી 13 રૂપિયા ખર્ચ છે. 6 બાળકો એવા છે જેને 13 થી 15 રૂપિયા ખર્ચ છે. 9 બાળકો એવા છે જેને 15 થી 17 રૂપિયા ખર્ચ છે. 13 બાળકો એવા છે જેને 17 થી 19 રૂપિયા ખર્ચ છે. અને એક બાળકો, મતલબ કે આપણને આ ફ્રીક્વન્સી ફાઇન્ડ કરવાની છે. આ દાખલામાં આપણે આ ફ્રીક્વન્સી ફાઇન્ડ આઉટ કરવાની છે જે આપણને આપેલી નથી, એટલે કે શોધવાની છે. જેનો ખર્ચ કેટલો છે 19 થી 21 રૂપિયા, મતલબ કેટલા બાળકો છે આપણને ખબર નથી. તો 5 બાળકો એવા છે જેને 21 થી 23 રૂપિયા છે ખર્ચ. 4 બાળકોનો 23 થી 25 રૂપિયા ખર્ચ છે. તો સૌથી પહેલાં આપણે શોધશું ફાઇન્ડ સિગ્મા એફઆઈ અથવા તો સિગ્મા એફઆઈ શોધો. તો સિગ્મા એફઆઈ શોધવા માટે પહેલાં શું કરશું તો કે પહેલાંનો સરવાળો કરીએ તો 7 ને 6 કેટલા થાય તો કે 13 ને 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 ને 34 વધી આવી 4. તો 4 ને 5 4 અને વધી આવી 3, કેમ કે 34 આવ્યા હતા. તો 3 ને 4 તો 44 અને પ્લસ આપણે એફ ગણ્યા નહોતા એટલે એને આપણે પ્લસ કરી દઈએ. તો સિગ્મા એફઆઈ આપણને કેટલો મળ્યો તો કે 44 પ્લસ એફ એટલે કે 44 પ્લસ એફ આપણને મળ્યો. તો સિગ્મા એફઆઈ મળી ગયું. તો સિગ્મા એફઆઈ આપણને મળ્યું 44 પ્લસ એફ. હવે આપણે શું કરશું તો કે જો હવે ઓલી રીતે કરશું તો દાખલો બહુ મોટો થશે. તો પહેલાં હવે આપણે શોધવું પડશે ક્લાસ માર્ક. તો ક્લાસ માર્ક એને જ કહેવાય મધ્ય કિંમત એક્સઆઈ, બરાબર. તો ક્લાસ માર્ક શોધવા માટે શું કરવાનું તો કે આ છે અપર લિમિટ, મતલબ આ બધી અપર લિમિટ છે, આ લોઅર લિમિટ છે, એટલે કે આ ઉર્ધ્વ સીમા છે, આ શું છે તો કે અધર સીમા છે, એટલે કે લોઅર લિમિટ. તો આપણે શું કરવાનું તો કે આ બેની ક્લાસ માર્ક એટલે કે મધ્ય કિંમત એટલે કે મિડ વેલ્યુ શોધવાની છે. તો કેવી રીતે શોધશું તો કે 13 પ્લસ 11 ભાગ્યા 2. તો 11 તો 22, 22 ને 23 24, તો 24 ભાગ્યા 2 એટલે કેટલી આવશે તો કે 12. મતલબ કે આની જે આપણે ક્લાસ માર્ક એટલે કે મધ્ય કિંમત કેટલી શોધી તો કે 12. હવે આપણે શું શોધવાનું તો કે આનો ગેપ શોધવાનો. તો આનો ગેપ કેટલો છે તો કે જો આનો ગેપ કેટલો થાય 11 થી 13, 13 થી 15, 15 થી 17, 17 થી 19 એટલે કે 2 નો ગેપ છે. તો 2 આપણે શું કરી દેવાના આમાં 2 2 એડ કરતું જવાનું. આની અંદર આપણે શું કરશું તો કે 2 2 આપણે શું કરતા જશું તો કે એડ કરતા જશું. તો જો 2 2 આમાં એડ કરીએ તો 12 ને 2 14, 14 ને 2 16, 16 ને 2 18, 18 ને 2 20, 20 ને 2 22, 22 ને 2 24. તો હવે આપણે શું કરશું તો કે આપણે જો આ ક્લાસ માર્ક તો શોધી લીધો, આપણે આ ક્લાસ માર્ક શોધી લીધો અથવા તો મધ્ય કિંમત શોધી લીધી. હવે આપણે શું કરીશું તો કે એઝ્યુમ મીન મેથડ છે એ આપણે શોધવાની છે. તો આપણે અહીંયા એ ધારશું. તો જો એ આપણે કેમ અહીંયા ધારશું તો કે એટલા માટે કે જો એફની સામેની વેલ્યુ જ હંમેશા એ ધારવાની, જેથી આપણે આની ગણતરી ગુણાકારમાં કરવી પડે નહીં. એ તમને દાખલો ગણીશ એટલે સમજાઈ જશે. તો આપણે અહીંયા એ ધારવાનું, અહીંયા 0 મૂકવાનું અને આ એઝ્યુમ મીન મેથડ છે. કઈ છે એઝ્યુમ મીન મેથડ એટલે ગુજરાતીમાં ધારેલા મધ્યકની રીત. આમાં શું કરવાનું જોઈ લે. તો અહીંયા 0 મૂકી દેવાનું. આનો ગેપ કેટલો છે 2, તો અહીંયા મૂકવાના -2. જે ગેપ હોય મૂકવાનું -4. જો અહીંયા ગેપ 4 હોત તો -4, -8. જો ગેપ 5 હોત તો -5, પછી -10, બરાબર. પછી એને એડ કરતું જવાનું. તો -2, -4,
-6 -8 અહીંયા ગેપ આવશે 2 અને 4 નીચે પ્લસમાં અને ઉપર માઇનસમાં. હવે આનું એડિશન કરીએ અને આનું એડિશન કરીએ તો જો આનું એડિશન આપણે કરીએ તો આપણને જવાબ શું મળશે તો કે સોરી આપણે આનું એડિશન હજી નથી કરવાનું. આપણે પહેલાં ડીઆઈ શોધ્યું. ડીઆઈ એટલે xi માઇનસ એ, કેમ કે આપણે ધારેલા મધ્યકની રીત શોધી છે જેનું ઇક્વેશન શું છે તો કે x બાર બરાબર a પ્લસ સિગ્મા fi ડીઆઈ અપોન સિગ્મા fi. મતલબ આપણે ડીઆઈ શોધી છે. અહીંયા ડીઆઈ બરાબર xi માઇનસ એ અપોન xi માઇનસ એ જ થાય, બરાબર, h આવે નહીં. તો હવે xi માઇનસ એ છે એ આપણે શોધવાનું છે, બરાબર. તો આપણે હવે શું કરીએ તો કે જો ડીઆઈ આપણને મળી ગયું અને બીજું આપણને શું મળ્યું તો કે ડીઆઈ મળી ગયું અને બીજું આપણી પાસે fi તો છે જ. તો fi છે અને ડીઆઈ છે, આ બેનું મલ્ટિપ્લિકેશન કરીએ તો 7 × 8 = 56 એટલે કે 54, 6 × 6 = 36 એટલે 36, 9 × 4 = 36 એટલે 36, 13 × 2 = 26 માઇનસ 0 × f એટલે 0. જો આ ફૂંકામ આપણે અહીંયા એ લીધું કેમ કે 0 × f અહીંયા શું થઈ ગયું 0 એટલે અહીંયા આપણને f વેલ્યુ મળી નહીં, જે આપણને ઇઝી થાય કેમ કે આપણે સરવાળો કરવામાં અથવા તો દાખલો ગણવામાં. તો 2 × 5 = 10, ચોકે ચોકે 16. તો હવે આનો આપણે સરવાળો કરીએ તો જો આનો સરવાળો આપણે કરીએ તો સરવાળો કેટલો આવે તો કે 6 × 24 ના 4 વધી આવી 2, 5 ને 7, 8 9 10, 11 12 13 14 15 એટલે કે અહીંયા આવશે 154. આ આવશે -154, બરાબર. -154 સરવાળો આવશે 150 બરાબર 154 એટલે કે 154. અને આનો સરવાળો આવશે આપણને એમને ખબર પડી જાય 10 ને 16 કેટલા થાય તો કે 26 થાય. તો હવે શું કરવાનું તો કે આ બેમાંથી આ 154 માંથી 26 ને બાદ કરવાના તો 154 - 26 તો અહીંયા 10 કો આવે એટલે અહીંયા 4 થઈ જાય. 14 માંથી 6 જાય તો 8, 4 માંથી 2 જાય તો 2 અને અહીંયા આવશે 1. તો જવાબ કેવો આવશે તો કે નિશાની કઈ મૂકવાની મોટા પદની, તો મોટું પદ કયું છે માઇનસ, તો -128. મતલબ કે સિગ્મા fi ui આપણને કેટલું મળ્યું -128. આપણને -128 સિગ્મા fi ui મળી ગયું. તો હવે આ કાંઈ નથી કરવાનું, બરાબર. આપણે મૂકી દઈએ કિંમત સૂત્રમાં. તો સ્ટેપ નંબર 3 મેથડનું નામ છે, મેથડનું નામ આપણે આપ્યું છે, આ મેથડનું નામ એઝ્યુમ મીન મેથડ રીત, ધારેલા મધ્યકની રીત, બરાબર. આને આપણે કહીશું x બાર સિગ્મા fi ડીઆઈ સિગ્મા fi, બરાબર. તો જો આની કિંમત આપણે અહીંયા એક એ મૂકતા ભૂલાઈ ગયું. x બાર બરાબર a પ્લસ સિગ્મા fi ડીઆઈ અપોન સિગ્મા fi. તો એની વેલ્યુ આપણે કેટલી લીધી છે તો કે એની વેલ્યુ 20 છે અને આપણે સિગ્મા fi ડીઆઈ કેટલું મળ્યું તો કે સિગ્મા fi ડીઆઈ -128 મળ્યું, 128 મળ્યું. સિગ્મા fi આપણે કેટલું ગોઈતું હતું 44 પ્લસ f એટલે કે 44 પ્લસ f. આની કિંમત આપણે અહીંયા મૂકી દઈ તો x બાર બરાબર 20 -128 અપોન 44 પ્લસ f. હવે જો x બારની કિંમત આપણને આપેલી છે જે રકમમાં કેટલી છે તો કે 18. તો આપણે x બારની કિંમત કેટલી મૂકી દઈએ 18. આ 20 પ્લસ -128 છેદમાં 44 પ્લસ f. આને કાઢી જ નાખી, ફરીથી લખી લઈએ 18 20 પ્લસ -128 છેદમાં 44 પ્લસ f. તો હવે શું કરશું 20 આ બાજુ આવે તો 18 - 20 બરાબર -128 છેદમાં 44 પ્લસ f. હવે 20 માંથી 18 જાય તો -2 તો -128 અપોન 44 પ્લસ f. હવે આ બે બાજુ કેન્સલ આઉટ થઈ જાય માઇનસ એટલે 2 બરાબર 128 છેદમાં 44 પ્લસ f. 44 પ્લસ f આ બાજુ જાય તો 44 પ્લસ f બરાબર 128. 44 દુ કેટલા થાય 88 એટલે કે 88 અને 2 × f એટલે 2f બરાબર 128. હવે 88 આ બાજુ જાય તો માઇનસ થઈ જાય તો -88. 128 માંથી 88 બાદ કરીએ તો 8 માંથી 8 જાય તો 0, 12 માંથી 8 જાય તો 4. તો
તો 2f બરાબર 40, તો f બરાબર 40 ભાગ્યા 2, 2 અહીંયા છેદમાં આવી જાય, કેટલા વધશે 20, મતલબ f ઇઝ ઇક્વલ ટુ કેટલું આવ્યું 20. મતલબ આપણે અહીં લખી શકીએ ધ મિસિંગ ફ્રીક્વન્સી ઇઝ 20, અથવા તો ખૂટતી આવૃત્તિ f છે. ખૂટતી આવૃત્તિ f એટલે કે 20 છે. ક્લિયર? શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બરાબર.